हेलो वेलकम बैक विद्यार्थी मित्रों, हूँ भरत चौधरी, एबीसी क्लासेस गांधीनगर यूट्यूब चैनल पर फरी आपको हार्दिक स्वागत करूँ छूँ। मित्रों आज आपको टॉपिक है, आप जहाँ स्टॉप करूँ आप स्टेप बाय स्टेप आगे जाना चाहिए। अत्यार सुधी अंदर आप स्वाध्याय 13.1 स्वाध्याय 13.2 और एना आगना उदाहरणों आटली वस्तु आप सीखी चुक्या छे। आज आप टॉपिक रहे स्वाध्याय 13.3। हाँ याद रखो, वेरी मोस्ट इम्पोर्टंट आना बदाज दाखलाओ है। रीजन के मोटा भागे आ स्वाध्याय में दाखलाओ पूछाता हो, अगर मोटा भागे पूछाता हो तो इन फ्यूचर पूछाई भी सके। स्वाध्याय बहुज अगत्यनु छे। आ स्वाध्याय आपणे त्रण भागनी अंदर विभाजन करीशु, त्रण दाखला फरी त्रण दाखलाओ। तो आवी रीते स्टेप बाय स्टेप आपणे आ स्वाध्याय पूरु करीशु। अने हाँ, एकदम नाना दाखलाओ अने वधारे गुणना, एटले खास सीखी लेजो। अने आ वीडियो छेले सुधी अवश्य जोई लेजो अने वच्चे क्यां छोड़ता नहीं, कारण के वच्चे जो छोड़शो तो तमारो कॉन्सेप्ट क्लियर नहीं थाय तो भणवानी मजा भी नहीं आवे। जो व्यवस्थित रीते सीखवू छे तो मारी साथे जोड़ायेला रहो अने छेले सुधी वीडियो अवश्य जुओ। चलो मित्रों, आपणो आजनो टॉपिक आपणे स्टार्ट करी छे, एनी अंदर आपणे बे रीतोने खास ध्यानमां राखवानी छे, यानी कि खास बे नोंध पण आपणे कही शकीए। एक पदार्थमांथी ज्यारे बीजा पदार्थमां रूपांतर करवानुं होय त्यारे बे तफावत पड़शे, कां तो तमने एनी संख्या शोधवानुं पूछाशे अने कां तो एनुं कोई एक माप शोधवानुं पूछाशे। बंनेनी अंदर एक नानी सरखी बाबत तमारे ध्यान राखवानी छे, तो आ स्वाध्याय बिलकुल आसानीथी आप करी शकशो। तो ध्यानथी समजवानी कोशिश करीए, जुओ कि ज्यारे रीत नंबर एक छे कि ज्यारे एक पदार्थ में बीजा पदार्थ में रूपांतर करवानू होय तो आ नॉर्मल छे। अहीं समझो कि कोई बाजूनू माप शोधवू होय, याद रखो अहीं शू कीधुं छे कि कोई बाजूनू माप शोधवू होय त्यारे बन्नेना घनफळनी शू करवानी छे, सरखामणी करवानी। याद रखो शू करवानू कीधुं छे कि ज्यारे कोई बाजूनू माप शोधवू होय त्यारे तेना घनफळनी शू करवानी, सरखामणी करवानी। अने कि जयरे एक पदार्थ में बीजा पदार्थ में रूपांतर करव हो नवा पदार्थनी संख्या शोधवी हो, याद रखो मित्रों मुद्दो है खास ध्यान रखा जो कि नवा पदार्थनी संख्या शोधवी हो त्यारे शू करवानो, तो बन्ने पदार्थना घनफळनो शू करवानो छे, भागाकार करवानो छे। आ एकदम नानी सरखी जे बाबत छे आपणे बिलकुल ध्यान में राखीशुं। चलो मित्रों, दाखला नंबर एक नी आपणे वात करीए कि 4.2 सेंटीमीटर त्रिज्यावाळा धातुना गोलक ने ओगाळीने 6 सेमी त्रिज्यावाळा नळाकार स्वरूपमां रूपांतरित करवामां आवे छे, तो नळाकारनी ऊंचाई शोधो। ध्यानथी समझो, नळाकारनी ऊंचाई शोधवानी छे के नळाकारनी संख्या, नळाकारनी संख्या तो क्यां शोधवानी कीधुं नथी, तो एनो मतलब कि आपणे कयो आनी अंदरथी कई रीत आपणे लखाईशुं के कोई पण बाजूनुं माप शोधवुं होय तो आपणे शुं करवुं पड़शे, तेना घनफळनी सरखामणी करवी पड़े। बस आटली वस्तु आपणने समझाई जाए तो पछी तमे आ दाखलो आसानीथी करी शकशो। तो सौथी पहेला आपणे वात करीए गोलक माटे। मित्रों खास ध्यानथी समझवानुं, पहेला लखी देजो खास के गोलक माटे ज्यारे आपणे वात करीए तो त्रिज्या होय तो गोलकनी अंदर त्रिज्या एटले आपणे कैपिटल आर लखी दईए, केटली छे 4.2 सेंटीमीटर। ओके, एना सिवाय बीजू कोण छे, एक नळाकार छे, तो आपणे नळाकार माटे पण वात करी दईए तो नळाकार माटे त्रिज्या आपणे स्मॉल आर लईए तो ए केटली कीधुं छे आपणने 6 सेंटीमीटर, અને એની ઊંચાઈ તો એ આપણને આપી નથી, આપણે શોધવાની છે। તો આટલી વસ્તુ આપણને ક્લિયર ખબર પડવી જોઈએ। હવે આપણે આપણને ખબર પડી ગઈ છે કે આપણે સરખામણી કરવાની છે, બસ તો સરખામણી કરો, કંઈ નવું છે જ નહીં। અને નોર્મલી જેની અંદર કોઈ બાજુનું માપ શોધવું હોય એને આગળ લખવાનું, બસ આટલી વસ્તુ યાદ રાખવાની। તો હવે અહીંયા શું આવશે કે અહીં નળાકારનું ઘનફળ બરાબર ગોલકનું ઘનફળ થઈ ગયું આટલું કામ, બસ સૂત્રો લખી દો। નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ, શું છે આપણું સૂત્ર, તો પાઈ આર સ્ક્વેર એચ, પણ અહીંયા જોવાનું ખાસ શું લીધું છે, અહીંયા આર સ્ક્વેર અને એચ, ગોલક માટે શું લીધું છે કેપિટલ આર, તો અહીંયા શું આવશે 4/3 અને પાઈ આરનો ક્લિયર, બસ હવે એક કિંમત મૂકવાની। પણ અહીંયા જુઓ આ બધું ગુણાકારમાં છે અને અહીંયા પણ આ બધું ગુણાકારમાં છે, તો શું થશે પાઈ પાઈ કેન્સલ થઈ જશે। હવે આપણે વાત કરીએ આગળ આરનો સ્ક્વેર, તો કેટલી છે આરની કિંમત 6, તો અહીંયા શું આવશે 6×6, અને એચ એચ તો આપણે જાણતા જ નથી તો એમનો એમ,
અહીંયા 4 અપોન 3 પણ એમના એમ શું વધ્યું આર નો ઘન હવે જોજો ખાસ આર નો ઘન એટલે 4.2 પણ 4.2 જે છે એને આપણે મૂકીશું તો ઉડાડવામાં થોડી તકલીફ જેવું લાગશે તો આપણે શું કરવાનું થોડું એને વ્યવસ્થિત ફોર્મમાં ફેરવી દઈએ કેવી રીતે ફેરવીશું જો ધ્યાનથી સમજો 42/10 લખાય લખાય કારણ કે એક પોઈન્ટ છે એટલે આપણે કાપી દીધો અહીંયા એકમ લખવો જરૂરી છે હવે આમાં બે બે ઉડાડવા હોય તો ઉડે કે ના ઉડે ઉડે કેવી રીતે ઉડશે તો 21/42 થાય અને અહીંયા કેટલા થશે 5/10 બે બે કેન્સલ થશે તો કેટલા વધ્યા 21/5 સેન્ટીમીટર ખ્યાલ આવી ગયો તો તમે 4.2 સેન્ટીમીટર લખો યા ફિર 21/5 સેન્ટીમીટર લખો એ સરખું જ છે માટે આપણે એ લખીશું તો શું આવશે કે 21/5 ફરી 21/5 અને ફરી 21/5 ખ્યાલ આવી ગયો બસ હવે નોર્મલ છે જો અહીંયા કંઈ ઉડે છે યસ તો આ કેટલા થશે 7/21 થાય અને એમાંથી તગડો કેન્સલ થઈ ગયો તો શું વધ્યું 7 અહીંયા બધી જગ્યાએ 5 છે ઉપર ક્યાંય કશું ઉડતું નથી ઓકે આપણે શોધવો છે એચ તો આ બાજુવાળી જે બે કિંમતો છે એને કુદાઈને સામે લઈ જવી પણ આ એચના ગુણાકારના સંબંધમાં છે તો બરાબરની સામે જશે તો શું થશે ભાગાકારમાં તો ઉપર જે વધ્યું છે લખી દઈએ 4/7/21/21 અને અહીંયા શું વધ્યું નીચે 5/5/5 તો હતા જ તો 5/5/5 તો હતા જ અને આ બે વખત છકડા નીચે જતા રહ્યા તો શું લખીશું 6/6 ઓકે મિત્રો ઉડાડવાની અંદર ખાસ આપણે ધ્યાન રાખીને કામ કરવાનું છે ચલો જુઓ અહીંયા 6ના બદલામાં શું લખાય 3/6 લખાય અહીંયા પણ 3/6 લખાય હા જેટલું ઉડતું હોય એટલું સરળ બનાવી દેવાનું સાદરૂપમાં જો અહીંયા તગડો ઉડાડવો છે અહીંયા 7/21 લખાય યસ અહીંયા 21 લખાય 7/21 અહીંયા જુઓ બે તગડા તો ઉડી જશે હજી શું ઉડાડવું છે આપણે બગડા ઉડાડવા છે અહીંથી ઉડશે દેખો 2/2 ઓકે તો હવે શું થઈ ગયું ધ્યાનથી સમજવાની કોશિશ કરીએ તો આપણા બે વખત બગડા હતા એ કેન્સલ થઈ ગયા બીજો બગડો પણ કેન્સલ તગડો કેન્સલ ના તગડો પણ કેન્સલ હવે કશું ઉડતું હોય એવું આપણને દેખાતું નથી કંઈ વાંધો નહીં ચલો આપણે આગળ લખીએ તો આપણી પાસે એચ બરાબર હવે કોણ છે ઉપર શું વધ્યું 7/7 અને 7 7/7/7 અંશમાં વધ્યા આપણી પાસે તો છેદમાં શું છે આપણી પાસે 3/50 તો 5/5/5 હવે જુઓ ભાગાકાર થોડો ડેન્જર છે કારણ 7/7/7 એટલે 7નો ઘન યાદ કરો 343 અને અહીંયા 5/5/5 એટલે 125 343/125 ડેન્જર છે થોડું વિચારો સરળ બનાવો એને સરળ બનાવવા માટે મેં એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે આ વિડીયો આ જે ચેપ્ટર છે એના આધારિત મને ખબર હતી કે આ શોર્ટકટ જરૂરી છે એટલે મેં કેટલાય વિડીયો બનાવ્યા છે તો એ બધા જોઈ લેજો ખાસ ઓકે તો હવે શું કરીશું આને હું ઉપર નીચે બંને જગ્યાએ 8 વડે ગુણી શકી આપણે ઉપર નીચે 8/8 હોય તો ઉડાડી શકતા હોય તો પાછા લગાવી બી શકીએ એટલે મેં શું કર્યું કે ઉપર 8/8 ભાગી દીધા કેમ આવું કર્યું 125 આવશે ને એના ગુણ્યા જ્યારે 8 કરીએ ને તો 1000 થઈ જાય ને 1000 કરે તો આપણે ભાગાકાર કરવો ના પડે સીધા પોઈન્ટ કાપી દઈશું તો જોજો હવે તો આ કેટલા થશે 343 થશે અને એની સાથે 8/8 ગુણીશું ને આ કેટલા થશે 125/8 થશે તો હવે શું થયું જુઓ નીચે તો 1000 થઈ ગયા ને 1000 થશે એટલે આપણે સીધા 3 પોઈન્ટ કાપીશું ક્યાંય ભાગાકાર નહીં કરવો પડે એની સામે એક નાનો ગુણાકાર કરીશું ખાલી જુઓ અહીંયા 8/24 વધી 2 અહીંયા 8/6 32 33 અને 34 વધી 3 અને 8/32 33 34 અને 8/24 25 26 અને 27 થઈ ગયું 8/3 24 ને 3 27 હવે 3 પોઈન્ટ કાપી દઈએ તો કેટલા થશે 2.744 સેન્ટીમીટર તો આપણને શું મળ્યું કે જે ગોલકમાંથી આપણે નળાકારમાં રૂપાંતર કરવું છે એનું માપ આવી ગયું કે એચ ઇઝ ઇક્વલ ટુ 2.744 છે ને આસાન નોર્મલ છે એકદમ શું સમજવાનું કે જ્યારે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં રૂપાંતર કરવું ત્યારે એની સરખામણી કરવાની છે અને સરખામણી માટેના પહેલાં એના માપ આપણે એ તો આગળ લખતા જ હતા અને અહીંયા બંનેનું ઘનફળની સરખામણી કરી સૂત્ર મૂક્યું અને પછી જે શોધવું છે રહેશે અને બાકીની વધારાની કિંમતને સામે લઈ જવાની અને આ ઉડાડવાનું છે એ બેઝિક સ્વરૂપ છે છતાં ના ખબર પડે એક વખત વિડીયો પ્લેબેક કરીને જોઈ લેજો અને આ વસ્તુ છે એ નોર્મલ છે અને આના માટેનો એક સ્પેશિયલ વિડીયો હું સજેસ્ટ કરું છું ઉપર એક આઈ બટન દેખાશે એની અંદર જોશો તો મળી જશે નગર ન દેખાય ડિસ્પ્લે ઉપર ક્લિક કરો એટલે દેખાશે એટલે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને એ વિડીયો મળી જશે અને નીચે ખાસ એક લાઇન લખવાની કે આમ નળાકારની ઊંચાઈ કેટલી છે 2.744 સેન્ટીમીટર છે ક્લિયર
चलो नेक्स्ट दाखलो। चलो मित्रों दाखला नंबर बे के छ सेमी आठ सेमी अने दस सेमी त्रिज्यावाला धातुना गोळाने ओगाळीने एक मोटो नक्कर गोळो बनावामां आवे तो ते नवा बनता गोळानी त्रिज्या शोधो। सीम्पल, ત્રણ નાના નાના ગોળા છે યાની નાની નાની ગોળીઓ છે એમાંથી ગોળો બનાવવો છે, સિમ્પલ ખબર પડી ગઈ। ત્રણ નાના નાના પદાર્થો છે એને પહેલાં પીગાળી નાખવાના એટલે શું થશે, બધું મિક્સ થઈ જશે અને પછી એમાંથી જે એનું જે પદાર્થ જે મળ્યો એમાંથી ખાલી એક જ આપણે દડો બનાવવાનો છે। તો શું કરીશું કે ત્રણેય પદાર્થોનું ઘનફળ હતું એને ભેગું કરી દો અને કોના જેટલું હશે, મોટા એક પદાર્થ જેટલું। તો સમજવાની કોશિશ કરીએ, ધ્યાનથી જુઓ દાખલા નંબર બેની અંદર त्रणे गोलक माटे, ध्यान थी समझो त्रणे गोलक माटे आपणे एवुं विचारीए के आर वन इज इक्वल टू केटला छ सेंटीमीटर, आर टू बराबर केटला आठ सेंटीमीटर अने आर थ्री बराबर केटला आपणे लई लीए छीए दस सेंटीमीटर। आ त्रणे नाना गोळा छे अने एक मोटा गोलक माटे एटले के आपणे जेमां रूपांतर करवानुं छे एना माटे તો એના માટે શું આવશે, કેપિટલ આર લઈ લઈએ છીએ અને એ આપણે જાણતા નથી, ખ્યાલ આવી ગયો। બસ આટલી વસ્તુ આપણે ધ્યાનથી સમજવાની કોશિશ કરીએ તો જોજો ધ્યાનથી। તો સૌથી પહેલાં આપણે શું કરીશું, સરખામણી તો કરવાની જ છે, તો શું આવશે અહીંયા જે શોધવાનું છે એને આપણે આગળ લખીશું। તો શું આવશે કે મોટા ગોલકનું ઘનફળ, મોટા ગોલકનું ઘનફળ અને બરાબર ત્રણે ગોલકના ઘનફળનો સરવાળો, ઘનફળનો સરવાળો, કારણ કે ત્રણેયનું કદ જે હશે એ બધાને આપણે શું કરવાનું છે, ભેગું કરવાનું છે। ચલો આનું ઘનફળ કેટલું હશે, સૂત્ર યાદ કરો, ફોર અપોન થ્રી, બધાની ખાલી ત્રિજ્યા બદલાય છે, બાકી સૂત્ર એનું જ રહેશે, ફોર અપોન થ્રી પાઈ આરનો ઘન। તો આના માટે ત્રણેય ગોળા માટે પહેલા ગોળા માટે શું આવશે, ફોર અપોન થ્રી પાઈ આર વનનો ઘન પ્લસ ફોર અપોન થ્રી પાઈ આર ટુનો ઘન અને પ્લસ ફોર અપોન થ્રી પાઈ આર થ્રીનો ઘન। જોજો ઉપર આર અલગ લખ્યો, નીચે આર અલગ લખ્યો, એ હવે મારી જોડે ભણવું છે, થોડી આદત પાડી દેવાની, બધું સાચું છે, ઓકે। ચલો ફોર અપોન થ્રી પાઈ આરનો ઘન આપણે પાઈને ઉડાડવાનો છે, કઈ રીતે ઉડશે જોજો, અહીંથી ફોર અપોન થ્રી ઇન્ટુ પાઈ, ફોર અપોન થ્રી ઇન્ટુ પાય અને ફોર અપોન થ્રી ઇન્ટુ પાય, બધામાં કેવા છે સરખા, તો આપણે શું કરી લઈએ એને બહાર ઉઠાવી લઈએ, કોમન લઈ લઈએ, તો કેટલા થશે જે વધ્યું એને લખી દો, તો શું આવશે આર વનનો ઘન પ્લસ આર ટુનો ઘન અને પ્લસ આર થ્રીનો ઘન થઈ ગયો। તો જુઓ આ કેન્સલ, ફોર અપોન થ્રી ઇન્ટુ પાય અને ફોર અપોન થ્રી પાય કેન્સલ, તો શું વધ્યું આપણી પાસે, સિમ્પલ ખાલી આરનો ઘન, અહીંયા ત્રણેયની કિંમત મૂકી દો, ત્રણેયની કિંમત કેટલી આવશે જુઓ, છનો ઘન પ્લસ આઠનો ઘન અને પ્લસ દસનો ઘન, બસ આ ત્રણેયનો ઘન શોધી કાઢો, ત્રણેયનો સરવાળો કરી દો અને પછી જે જવાબ આવે એનું ઘનમૂળ, કારણ કે અહીંયા ઘન છે એટલે સામે ઘનમૂળ લઈશું એટલે આપણને શું મળશે, ખાલી આર મળશે। તો હવે જુઓ છનો ઘન કેટલો છે, તો બસો સોળ, આઠનો ઘન કેટલો છે, તો પાંચસો ને બાર અને આનો કેટલો છે, હજાર। હવે કોઈ એમ કે તમને આવડે, અમને ક્યાંથી આવડતું હશે ભાઈ, દસ સુધી તો ઘન બધાએ સામાન્ય રીતે યાદ રાખવા પડે, અગર નથી આવડતું તો એને યાદ કરવાની કોશિશ કરો, હજી નથી આવડતું તો છ ગુણ્યા છ એટલે છત્રીસ થાય ને ફરી છ, છત્રીસ ગુણ્યા છ કરવાના એટલે આવી જશે, આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ થશે ને ફરી ગુણ્યા આઠ કરવાના એટલે આટલા આવી જશે અને દસ ગુણ્યા દસ તો ડાયરેક્ટ આવડી જશે, ઓકે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી। હવે આ બધાનો સરવાળો કરો, તો બસો સોળ અને પ્લસ કેટલા કરીએ આપણે, પાંચસો ને બાર, તો કેટલા થશે અહીંયા આઠ, અહીંયા કેટલા થશે બે અને આ કેટલા થશે સત્તર અને છેલ્લે કોણ છે હજાર, એટલે સીધો મેં આગળ એકડો લખી દીધો છે, તો કેટલો જવાબ આવ્યો સત્તર અઠ્યાવીસ। તો હવે અહીંયા લખું છું જોજો, આરનો ઘન બરાબર કેટલો જવાબ આવ્યો સત્તર અઠ્યાવીસ, ઓકે। હવે અહીંયા પણ એક શોર્ટકટ ટ્રીક લાગશે, એના ઉપર બી મેં સ્પેશિયલી વિડીયો બનાવેલો છે, જોઈ લેજો, આઈ બટનમાં મળી જશે। છેલ્લે આઠડો છે એટલે ખાલી બગડો અને આગળ કોણ છે એકડો, કોના ઘનની વચ્ચે છે, એકના ઘન અને બેની ઘનની વચ્ચે, યાની કે એકનો ઘન આવશે તો અહીંયા શું આવશે બાર। તો આ જે સંખ્યા મળી આપણને બારનો ઘન મળે છે, તો તમે અહીંયા જોજો બારનો ઘન કરીએ ને તો શું આવશે સત્તર અઠ્યાવીસ, આરનો ઘન બરાબર બારનો ઘન, ઇટ મીન્સ કે આર બરાબર બાર,
કેટલા આવશે r બરાબર 12 સેન્ટીમીટર ધ્યાનથી સમજવાની કોશિશ કરજો હવે થોડું બેઝિક નોલેજ તો હોવું જોઈએ હવે કોઈ એમ કહે કે અમને તો આવી ખબર જ ન પડે તો શું કરવાનું ચિંતા નહીં બીજી ઓપ્શન બીજી રીતે શીખવાડું છું જુઓ ચલો નથી ખબર ને કંઈ વાંધો નહીં આના અવયવો પાડો કેટલા થાય 6 × 6 × 6 થાય જુઓ 2 નો ઘન × 3 નો ઘન થાય 2 નો ઘન × 3 નો ઘન હવે આ પાછા અહીંયા ઘાત ઘાતાંકના નિયમો આવડો જોઈએ નહીં તો એ ના આવડે પાછું એ આવડતું હશે તો આ તો આવડતું જ હોય છતાં શીખવાડી દઉં છું ચલો અહીંયા શું આવશે 2 નો ઘન × 4 નો ઘન કારણ કે 4 × 2 = 8 અને એનો ભેગો ઘન થશે અહીંયા 5 × 2 = 10 થાય એટલે 2 × 5 = 10 અને બંનેનો ઘન અલગ અલગ લખાય ઓકે ચલો તો હવે અહીંયા જુઓ 2 નો ઘન બધામાં કોમન છે 12 લઈ લો 2 નો ઘન તો શું વધ્યું આપણી પાસે 3 નો ઘન પ્લસ 4 નો ઘન પ્લસ છે વચમાં અને અહીંયા 5 નો ઘન ઓકે 3 નો ઘન એટલે 27 4 નો ઘન એટલે 64 અને 5 નો ઘન એટલે 125 આ બધાનો સરવાળો કરો એ બધાનો સરવાળો કરો તો કેટલા આવશે જુઓ ગણો 5 ને 4 એટલે 9 અને 7 એટલે 16 નો છગડો વધી 2 ને 1 = 3 3 ને 6 એટલે 9 10 અને 11 નો એકડો વધી 1 ને 1 = 2 216 હવે પાછી ફરી એ ખબર હોવી જોઈએ કોનો ઘન છે 6 નો ઘન તો અહીંયા 2 નો ઘન તો હતો જ અને 2 નો ઘન × 6 નો ઘન ઘન બંનેનો સરખો છે તો શું થશે 12 નો ઘન થઈ ગયું આવું કરી શકે હજી ના આવડે તો હજી રસ્તો છે એ બી શીખવાડી દઉં જુઓ શું કરવાનું કેટલા આવ્યા 1728 1728 જે આવ્યા ને એના આ રીતે અવયવો પાડવાના પહેલાં 2 થી ભાગ ચાલશે ફરી 2 થી ચાલશે ફરી આવશે ફરી 2 થી ચાલશે ફરી 3 થી ચાલશે સોરી હજી 2 થી ચાલશે કારણ કે અહીંયા 12 ના અવયવો પાડો 2 × 2 × 3 એટલે કેટલી વખત 6 વખત 2 થી ભાગ ચાલશે અને પછી 3 થી ભાગ ચાલશે તો જોડી બનાવવી પડે મિત્રો આ બધું 8મા ધોરણમાં આવતું હતું અને 8મા ધોરણનો વિડીયો પણ મેં યુટ્યુબ ઉપર મૂકેલો છે એ પણ તમે જોઈ શકો છો ચેપ્ટર નંબર 6ની અંદર આવતું હતું ઘાત અને સોરી ઘન અને ઘનમૂળના ચેપ્ટરની અંદર ઓકે તો એ પણ સજેસ્ટ કરું છું આપ જોઈ શકશો અને હા નીચે ખાસ લખી લેવાનું હવે લાઈન તમારે લખવાની કે આમ નવા મળતા ત્યાંથી કે મોટા ગોલકની ત્રિજ્યા કેટલી હશે 12 સેન્ટીમીટર ચલો નેક્સ્ટ દાખલો ચલો હવે જોઈએ છે આપણે દાખલા નંબર 3 કે એક કૂવો 7 મીટર વ્યાસવાળા યાદ રાખજો એક કૂવો 7 મીટર વ્યાસવાળા વર્તુળ પર 20 મીટર સુધી ખોદવામાં આવે છે અને તે ખોદવાથી નીકળેલી માટીને એક સરખી પાથરી 22 મીટર 14 મીટર એક વ્યાસપીઠ બનાવવામાં આવે છે તો વ્યાસપીઠની ઊંચાઈ શોધો શું કરવાનું છે કૂવો ખોદવાનો છે કૂવાનો જુઓ કંઈક આપણને આવું કીધું છે દાખલા નંબર 3 કે એક નળાકાર છે પહેલાં એક વર્તુળ કીધું અને વર્તુળ ઉપર કૂવો બનાવવાનો છે એટલે એક આવી રચના થશે ઊંડો થશે તો હવે આ શું થઈ ગયો આ શું થશે જે થાય આકૃતિ અહીંયા આ આકૃતિ ઉપર ના જશો હું પેન્ટર નહીં તો આ જે બન્યું એ શું છે એક જાતનું નળાકાર છે અંદર ક્યાં નળાકારનો ઉલ્લેખ ન કર્યો હોય તો પણ આપણને સમજાઈ જવું જોઈએ કે કૂવો એટલે નળાકાર તો હવે આમાંથી માટી કાઢવાની અને ક્યાં મૂકવાની કીધું છે આપણને શું બનાવવાનું છે વ્યાસપીઠ બનાવવાની છે અને કેવી બનાવવાની સરખી રીતે જમીન ઉપર પાથરવાની છે એટલે એ શું બનશે એક લંબઘન આકાર બનશે આવી રીતે એક લંબઘન આકાર બનશે તો હવે આપણે શું કરવાનું અહીંથી આની અંદર રૂપાંતર કરવાનું છે તો શું માટી જતી રહી ક્યાંય ના જેટલી નીકળી એટલી ત્યાં મૂકવાની હવે કોઈ એમ કહેશે કે વચ્ચે લઈ જતાં વેરાઈ ગઈ હોય થોડીક ઓછી થઈ ગઈ હોય ક્યાંક બીજે ક્યાંય નાખી દીધી હોય એવા બધા ગાંડા વિચારો નહીં કરવાના આપણે ખાલી અહીંથી અહીંયા લઈ જવાનું છે દેટ્સ ઇટ બસ એટલી જ વસ્તુ યાદ રાખવાની કે જે નળાકારનું ઘનફળ છે એટલું જ ઘનફળ કોનું હશે આ લંબઘનનું હવે જોવાનું કે એની સંખ્યા શોધવાની છે કે રૂપાંતર કરવાનું છે એકબીજામાંથી તો ક્યાંય એવું તો કીધું નથી કે કેટલી વ્યાસપીઠ બનાવી શકાય આપણને એવું કીધું છે કે એની જે ઊંચાઈ છે સુધી એટલે કે કોઈએ એનું માપ શોધવું છે તો આપણે શું કરીશું એના ઘનફળની સરખામણી કરીશું તો હવે આપણે પહેલાં લખી દઈએ છીએ કે અહીંયા શું આવશે કે નળાકાર માટે તો નળાકાર માટે આપણી પાસે શું આપ્યું છે ત્રિજ્યા કેપિટલ આર આપણે ધારો કે લઈ લઈએ છીએ તો એની ત્રિજ્યા કેટલી આપી છે વ્યાસ આપ્યો છે મિત્રો અહીંયા ઘણા બધા લોકો ભૂલો કરતા હોય છે વ્યાસ આપ્યો છે 7 મીટર એની ત્રિજ્યા કેટલી થશે એની 1/2 અને ઊંચાઈ આપણે કેપિટલ H લઈએ છીએ તો ઊંચાઈ એની કેટલી છે 20 મીટર હવે કોઈ એમ કહેશે ઊંચાઈ તો ક્યાંય આપી જ નહીં ભાઈ બંધ અંદર ખાડો કરવાનો છે તો એ ઊંચાઈ જ કહેવાય ઓકે યાદ રાખવાનું અને બીજું શું આપ્યું છે સમઘન માટે લંબઘન માટે આપણે વાત કરીએ
तो लंबघन नु घनफळ शोधवा कोनी जरूर पड़े एल बी एच तो एल एल अपनी पास है केटला है बावीस पची बी बी के तो चौदह मीटर ऊंचाई आपने शोधवा कीधु बधा एकम मीटर में है एट आप एकमनी तो कोई झंझट करवी नहीं पड़े तो हवे आपणे स्टार्ट करिए जो जो ध्यान थी तो सौथी पहेला आपणे शुं करवानुं छे अहींया जोवानुं सरखामणी करवानी छे एटले मैं लखी राख्युं छे बधामां तो शुं आवशे अहींया जे शोधवुं छे ने पहेला लखवानुं खास करीने तो अहींया लखवानुं के लंबघन नुं घनफळ आ लंबघन एटले कोण छे व्यासपीठ छे व्यासपीठ व्यासपीठ बधुं भूली जवानुं आपणे खाली लंबघन छे ने एटलुं याद राखो अने लंबघन अने बीजुं शुं छे नळाकार कूवानुं घनफळ एटले सीधुं नळाकारनुं घनफळ अने कोईने बहु शोख थतो होय लखवुं होय तो लखी शकाय के नळाकार कूवानुं घनफळ अने लखी शकाय लंबघन व्यासपीठनुं घनफळ लखवुं होय तो लखवानुं बाकी हूँ क्यांय लखावतो नथी ने एनाथी कोई फरक भी नथी पड़तो तो आनुं घनफळनुं सूत्र शुं हतुं एल बी एच अने अहींया शुं आवशे मित्रों हमणां ज आपणे लख्युं छे पाई आर नो स्क्वेर इंटू एच केम कैपिटल लख्या छे तो नळाकार माटे आपणे शुं लीधुं हतुं कैपिटल एटले चलो हवे बधानी किंमत मूकी दो શું આવશે હવે જો અહીંયા પાય તો ઉડતો જ નહીં તો બધાની કિંમત મૂકવાની ડર્યા વગર એલ બી એચ એલ એટલે કેટલા બાવીસ ચલો બી એટલે કેટલા ચૌદ અને એચ નહીં આપ્યા ગણિતમાં ખરેખર કંઈ નથી ખાલી કિંમતો અંદર આપી હોય અને ઇનપુટ કરે રાખવાની સ્ટેપ બાય સ્ટેપ જવાના અમુક તો કહેતા હશે તમને આવડે એટલે અમને કહો છો કંઈ નહીં ભાઈ આવડે બધાને પ્રેક્ટિસ કરી તમે દસ વખત ગણ્યું પંદર વખત ગણ્યું વીસ વખત ગણ્યું નહીં તો પછી ના જ આવડે મેં તો ગણ્યું એટલે આવડે છે પ્રેક્ટિસ કરો પ્રેક્ટિસ કરશો તો બધું આવડશે કંઈ વસ્તુ અશક્ય નથી બરાબર અહીંયા શું આવશે આર એટલે સાત ભાગ્યા બે વર્ગ છે એટલે કેટલી વખત લખવાનું બે વખત અને એચ એચ પણ આપણી પાસે છે કેટલા છે વીસ બસ હવે સરખા સરખા ઘટકોને આપણે ઉડાડી દઈએ તો અહીંયા કેટલા આવશે જુઓ સાત સાત કેન્સલ ઓકે અહીંયા બે બે ઉડશે જુઓ બે ઉડશે તો અહીંયા કેટલા વધશે દસ અને ફરી બે ઉડશે તો કેટલા વધશે પાંચ કૃત્રિમ મગજમાં શું કર્યું છે જુઓ હજી કોઈને ના ભેજામાં ઉતરતું હોય તો વાત કરીએ આપણે અહીંયા સાત સાત તો સીધા કેન્સલ થઈ ગયા અને અહીંયા શું લખી શકાય અહીંયા સમજાવું છું અલગથી કે દસ ગુણ્યા પહેલાં બે કર્યા એટલે બગડો કેન્સલ થઈ ગયો અને ફરી દસમાંથી આપણે શું કર્યું પાંચ ગુણ્યા બે કર્યા તો શું થઈ ગયું ફરી બગડો કેન્સલ થઈ ગયો તો જે વધ્યું છે એને હવે આપણે લખી દઈએ છીએ તો આપણી પાસે શું છે અહીંયા એચ તો અહીંયા કેટલા વધ્યા બાવીસ અહીંયા કેટલા છે સાત અને હજી અહીંયા કેટલા છે ગુણ્યા પાંચ અને ભાગાકારમાં અહીંયા તો કંઈ છે જ નહીં તો આ જે સંખ્યા છે એને બરાબરની સામે જશે કેમ સામે જશે કેમ સામે જશે ગુણાકારમાં છે એચના અને જે કિંમત ગુણાકારમાં હોય બરાબરની સામે લઈ જઈએ તો ક્યાં જાય ભાગાકારમાં ફરી ઉડે છે જુઓ બાવીસ બાવીસ કેન્સલ અહીંયા ચૌદનો મતલબ શું થશે સાત દુ ચૌદ તો ફરી સાત સાત કેન્સલ તો શું વધ્યું આપણી પાસે પાંચ ભાગ્યા બે અને પાંચ ભાગ્યા બે એટલે કેટલા થાય બોલો પાંચ ભાગ્યા બે એટલે કેટલા થાય પાંચના અડધા ને પાંચના અડધા એટલે અઢી અને એકમ કેટલો છે મીટર તો આપણો જવાબ આવી ગયો મિત્રો છે ને એકદમ નાના નાના દાખલા હવે કોઈને એમ થતું હશે કે આ દાખલાઓ કેટલા માર્ક્સમાં પૂછાય મિત્રો ત્રણ માર્ક્સમાં પૂછાય અને કોઈના રામ રાજી હોય ને તો ચારમાં પૂછે સિરિયસલી હા પછી કે આ ચાર ગુણમાં હા પૂછાય યાદ રાખજો ચાર માર્ક્સમાં આવા દાખલાઓ પૂછાય ઓકે યાદ રાખજો ખાસ તો શું કરવાનું હતું એકમાંથી બીજામાં રૂપાંતર એટલે બંનેના માપ લખી દીધા અને બંનેના ઘનફળની સરખામણી કરી અને જ્યારે ઘનફળની સરખામણી કરી એટલે શું કર્યું સૂત્રો મૂકીને કિંમત મૂકી આ બાજુ જે કિંમત છે એને બરાબરની સામે લઈ ગયા પણ એના પહેલાં અહીંયા જે ઉડતું હતું એને આપણે ઉડાડ નાખ્યું છે અને પછી અહીંયા ઉડીને સાદુરૂપ આપ્યું હજી યાદ રાખજો આમાં શોર્ટકટ છે અમુક જે સ્માર્ટ વિદ્યાર્થીઓ જે હોશિયાર હોય ને એ શું કરે ખબર છે આને નીચે ના લઈ જાય સીધા અહીંથી ઉડાડે બમા બમ બમ માટી બોલાવી જ દેવાની જો એ લોકો શું કરે આ સ્ટેપ ઉપર આપણે નહીં ગયા આપણે આટલા સુધી જ વાત અહીંયા જે ઉડાડવું એ ઉડાડી દીધું સીધા બાવીસ બાવીસ અહીંથી ઉડાડે થઈ ગયું સીધા અહીંથી ઉડાડે આ ચૌદ અને આ સાત અહીંયા કેન્સલ થાય એટલે અહીંયા કેટલા વધશે બે અને હવે ખાલી એ લોકો શું લખતા હોય ખબર છે એચ ભાગ્યા પાંચના છેદનો બે એટલે સીધા થશે બે પોઈન્ટ પાંચ હવે અમુક લોકોને પ્રશ્ન થતો હશે કે સાહેબ હું આ રીતે લખું તો ચાલે ચાલે લખી શકાય એ તમારી જે કહેવાય એક્સ્ટ્રા ઓર્ડિનરી આવડત છે તો તમે લખી શકો એનાથી કોઈ તમને ખોટું ના આપી શકે એટલે તમે આ રીતે સમય બચાવી શકો તો હવે અહીંયા લખવાનું કે આમ વ્યાસપીઠની ઊંચાઈ કેટલી બનશે મિત્રો અઢી મીટર
હોય હશે છે એ સમજ્યા બધું એ ગ્રામર ગ્રામરની અંદર આપણે ક્યાં ઘૂસવાની જરૂર નથી ચલો ફ્રેન્ડ્સ અહીંયા આપણે આ ટોપિક પૂરો કરીએ છીએ એકદમ સુંદર અને સરસ રીતે મેં સમજાવવાની કોશિશ કરી છે હજી બી કોઈ તકલીફ હોય તો કોમેન્ટ કરી લેજો તો એનો હું પૂરો પ્રયત્ન કરીશ કે તમને આન્સર આપી શકું અને હા વિડીયો તમને ગમ્યો જ હશે લાઈક જરૂર કરી દેજો અને કોમેન્ટ કરીને જરૂર મને બતાવો કે તમારો આ ટોપિક ક્લિયર થયો કે નહીં અને હું જે ભણાવું છું એ તમને કેટલું ગમ્યું તો એ તમે કોમેન્ટ કરીને જરૂર બતાવશો તો મિત્રો મારો કોન્ફિડન્સ વધશે અને મારો કોન્ફિડન્સ વધશે તો હું ગેરંટી આપું છું કે તમને હજુ પણ વ્યવસ્થિત અને કંઈક સારી રીતે શીખવા મળશે અને હા દરેક મિત્રો સાથે શેર જરૂર કરી દેજો અને કારણ કે શેર કરશો ત્યારે પણ આપણી સાથે વધારે મિત્રો જોડાશે અને તો પણ મારો કોન્ફિડન્સ વધી શકે છે તો ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ તમારે બી કરવાની બાકી હોય તો જરૂર કરી દેજો ફરી મળીશું નવા વિડીયોમાં ત્યાં સુધી ગુડ બાય જય હિન્દ